હેલો ફ્રેન્ડ્સ, ઉમિયા ફૂડમાં તમારું સ્વાગત છે। તો અત્યારે સીતાફળની સિઝન છે, તો આપણે સીતાફળમાંથી સીતાફળ મિલ્કશેક બનાવશું। તો મેં અહીંયા 500 ગ્રામ જેટલા સીતાફળ લીધા છે। હવે એને એકદમ સરળ રીતે એનો પલ્પ કેવી રીતે કાઢવો એ પણ આપણે બતાવશું। તો આ રીતની આપણે જે કટર હોય છે એ આપણે લઈશું। અત્યારે દરેકના ઘરમાં આવી કટર તો હોય જ છે। તો એમાં આપણે એકદમ ફટાફટ સીતાફળનો પલ્પ કાઢીશું। તો આ રીતે આપણે સીતાફળને વચ્ચેથી કટ કરી લઈશું અને એમાંથી આ રીતના ઠીલિયા સાથે જ પલ્પ આપણે આ કટરમાં એડ કરી દઈશું। આ રીતે આપણે બધો પલ્પ કટરમાં એડ કરી દઈશું। ઉપરની સાલ ના આવે એ આપણે ધ્યાન રાખવાનું। મેં આ સીતાફળનો પલ્પ આ રીતે કટરમાં એડ કરી લીધો છે। હવે આપણે કટરનું ઢાંકણ બંધ કરી દઈશું અને આ રીતે આપણે 8 થી 10 વાર આ રીતે આપણે કટરને દોરી ખેંચીશું એટલે આપણો પલ્પ તૈયાર થઈ જાય। તો તમે જોઈ શકો છો બધા જ સીતાફળના બી અલગ પડી ગયા છે। હવે આ રીતે આપણે ચમચીની મદદથી બીને કાઢી લઈશું। તો મેં બધો પલ્પ તૈયાર કરી લીધો છે। આને તમે સ્ટોર પણ કરી શકો, ફ્રીઝરમાં તમે સ્ટોર પણ કરી શકો। હવે આપણે શેક બનાવવાનું શરૂ કરીએ। હવે આપણે એક મિક્સરનો જાર લઈશું। એમાં મેં અહીંયા 2 મોટી ચમચી જેટલા કાજુ અને બદામ લીધા છે। અડધા કપ જેટલા કાજુ ને બદામ છે ને અડધા કપ જેટલા છે। એમાં આપણે અડધો કપ ખાંડ એડ કરીશું। તમે ખાંડની જગ્યાએ સાકરનો ઉપયોગ પણ કરી શકો। હવે એને આપણે આનો પાવડર બનાવી લઈશું। તો તમે જોઈ શકો છો સરસ પાવડર તૈયાર થઈ ગયો છે। તો હવે આ જે મોટો મિક્સરનો જાર આવે છે જે જ્યુસ બનાવીએ એ આપણે લીધો છે। એમાં આપણે સીતાફળનો પલ્પ એડ કરી દઈશું। હવે એમાં થોડું દૂધ એડ કરી અને આપણે પહેલાં એને થોડો પીસી લઈશું એટલે એકદમ સ્મૂથ થઈ જાય। તો આપણો પલ્પ સરસ એકદમ ક્રીમી જેવો થઈ ગયો છે। હવે એમાં જે આપણે કાજુ બદામને ખાંડ પીસીને રાખેલા એ આપણે એડ કરી દઈશું। એમાં આપણે હવે દૂધ એડ કરીશું। તો મેં અહીંયા પહેલાં 1.5 કપ જેટલું દૂધ લીધું છે। પછી આપણે થોડું હાલ વધારે લઈશું તો પીસતા નહીં ફાવે એટલે ફરી થોડું પછી એડ કરીશું। હવે આને પણ આપણે થોડું પીસી લઈશું। તો આ મિક્સ કરી લીધું છે મિક્સરમાં। હવે પાછું આપણે બીજું 1 કપ દૂધ એડ કરીશું। ટોટલ 2.5 કપ આપણે દૂધ એડ કર્યું। આને પણ થોડું આપણે પીસી લઈશું। તો તૈયાર છે એકદમ ઘટ અને ક્રીમી એવો સીતાફળનો મિલ્કશેક। હવે એને આપણે સર્વ કરીશું। તો આપણો મિલ્કશેક તૈયાર છે। એને આપણે પિસ્તાથી ગાર્નિશ કરીશું। તો સીતાફળનો મિલ્કશેક તૈયાર છે। તો જો તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરશો। ફરી મળીશું આવા નવા વિડીયો સાથે। ધન્યવાદ।